હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ રેસ્ટોરન્ટ સ્ટાઇલ પનીર ટીકા સ્ટાર્ટર બનાવવાની રેસીપી। જો તમારા પનીર ટીકા રેસ્ટોરન્ટ જેવા ના બનતા હોય તો આ એકવાર રેસીપી જરૂરથી જોજો, તમને ખૂબ જ પસંદ આવશે। તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। રેસીપી સ્ટાર્ટ કરતાં પહેલાં હું રિક્વેસ્ટ કરીશ કે જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ, ફેમિલી અને રિલેટિવ સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે। પનીર ટીકા બનાવવા માટે સૌપ્રથમ આપણે મેરિનેશન તૈયાર કરીશું। તેના માટે અહીંયા મેં 3/4 કપ દહીં લીધું છે। દહીંને હું ચાળણીમાં એડ કરી દઈશ, જેથી એક્સ્ટ્રા જે પાણી છે બધું નીચે નીકળી જશે અને આપણી પાસે હંકડ તૈયાર થઈ જશે। હવે આપણે એક નાની ડીશ લઈશું અને એ ડીશમાં આપણે 2 ચમચી બેસન એડ કરશું। બેસનને આપણે પેનમાં રોસ્ટ કરવાનું છે, તો આપણે પેનને ગેસ ઉપર ગરમ કરવા મૂકશું અને બેસનને એડ કરી આપણે લો ફ્લેમ ઉપર 2 થી 3 મિનિટ સુધી રોસ્ટ કરી લઈશું। તમારી પાસે જો દાળિયા હોય તો તમે એને પણ મિક્સર ગ્રાઇન્ડરમાં ક્રશ કરીને એડ કરી શકો છો બેસનની જગ્યાએ। બેસન રોસ્ટ થઈ ગયું છે, આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું। હવે આપણે પનીર ટીકા માટેના વેજીટેબલ્સ ચોપ કરી લઈશું। તેના માટે અહીંયા મેં 2 પીસ કેપ્સિકમ લીધા છે અને આ રીતે મેં ઓનિયનને પણ ડાઈસ કરી લીધા છે। આપણે એની એક એક પળને છૂટી કરી દેવાની છે, તમે જોઈ શકો છો। એ ઓલરેડી મેં તૈયાર કરી લીધું છે। હવે આપણે કેપ્સિકમને કટ કરી લઈશું। કેપ્સિકમને પણ આપણે મોટા પીસીસમાં કટ કરવાના છે। કેપ્સિકમના જે 2 એન્ડ ફોલ્ડ થઈ ગયા હોય, વળી ગયા હોય, આપણે એને કાઢી નાખશું। આપણે એને યુઝ નથી કરવાના। તમે આ કેપ્સિકમનો બીજો કોઈ યુઝ કરી શકો છો। હું કેપ્સિકમને ચટણીમાં એડ કરીશ। કેપ્સિકમને ચટણીમાં એડ કરવાથી ચટણીનો ટેસ્ટ એકદમ સુપર્બ આવે છે અને એની રેસીપી ઓલરેડી મેં તમારી સાથે શેર કરેલી જ છે। હું તમને લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ચેક કરી શકો છો। તમે જોઈ શકો છો અહીંયા મેં બધા જ કેપ્સિકમને આ રીતે ચોપ કરી લીધા છે। હવે આપણે એને પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું। અહીંયા મેં ટમેટાની સ્લાઇસ પણ કરી લીધી છે। હું એક પનીર ટીકા આ સ્લાઇસ એડ કરીને બનાવીશ મારા સન માટે અને એ કેવા બનશે એ હું તમને જરૂરથી જણાવીશ। બિકોઝ આપણે પનીર ટીકામાં ટમેટા તો ક્યારે હોતા નથી, કેપ્સિકમ હોય છે, પણ કિડ્સને કેપ્સિકમ પસંદ નથી એટલે હું એની જગ્યાએ ટમેટા એડ કરીશ, પણ એનો ટેસ્ટ પણ હું તમને જરૂરથી જણાવીશ કેવો લાગે છે। અહીંયા મેં 200 ગ્રામ પનીર લીધું છે। પનીરને આપણે વર્ટિકલી કટ કરી દઈશું, ત્યારબાદ આપણે હોરિઝોન્ટલી કટ કરી એના 6 પીસ કરી લઈશું। તમારે જે સાઇઝના પીસ કરવા હોય તમે એ સાઇઝના કરી શકો છો, પણ જનરલી પનીર ટીકામાં જે પનીરના પીસ હોય છે એ થોડા મોટા હોય છે। ત્યારબાદ આપણે એક મોટું બાઉલ લઈશું અને બાઉલમાં આપણે દહીંને એડ કરી દઈશું। જે આપણે એમાંથી પાણી કાઢી લીધું છે એ દહીંને આપણે બાઉલમાં એડ કરી લઈશું। ત્યારબાદ આપણે એમાં બધા મસાલા એડ કરી 1/4 ટેબલસ્પૂન હળદર એડ કરશું, 1 ટેબલસ્પૂન લાલ મરચું એડ કરશું। અહીંયા મેં કશ્મીરી લાલ મરચું એડ કર્યું છે। ત્યારબાદ તેમાં 1/2 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરશું, 1/4 ટેબલસ્પૂન ગરમ મસાલો એડ કરશું અને 1/2 ટેબલસ્પૂન ચાટ મસાલો એડ કરશું। ત્યારબાદ આપણે કસૂરી મેથીને હાથથી આ રીતે ક્રશ કરીને એડ કરશું। કસૂરી મેથીનો ટેસ્ટ પનીર ટીકામાં ખૂબ જ સરસ આવે છે, તો તમે પણ જરૂરથી એડ કરજો। ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને જે બેસન આપણે રોસ્ટ કર્યું હતું એ બેસનને આપણે એડ કરી સરસ મિક્સ કરી લઈશું। તો આપણું સરસ મેરિનેશનનું મિક્સર રેડી છે। પનીર ટીકાને ચટપટું બનાવવા માટે આપણે થોડું લીંબુ સ્ક્વીઝ કરી મિક્સ કરી લઈશું। હવે આપણે મેરિનેશનમાં આપણા પનીર્સ અને વેજીટેબલ્સને એડ કરીશું। પનીરના પીસીસ એડ કરી દઈશું। ત્યારબાદ આપણે કેપ્સિકમ અને ઓનિયન જે ડાઈસ કર્યા છે એને પણ આપણે એડ કરી દઈશું અને બધા જ વેજીટેબલને એકદમ સારી રીતે મેરિનેશનમાં કોટ કરી લઈશું।
પનીર એકદમ સોફ્ટ છે, સ્પૂનથી તૂટી ના જાય એટલે માટે હું હાથથી બધું જ એકદમ સરસ રીતે કોટ કરી લઈશ. પનીર, અનિયન અને કેપ્સિકમને સારી રીતે કોટ કર્યા બાદ આપણે ટમેટાની સ્લાઇસને પણ મેરિનેટ કરી દઈશું. ત્યારબાદ આપણે 30 મિનિટ સુધી મેરિનેટ કરવા માટે મૂકી દઈશું. 30 મિનિટ બાદ આપણે બિલકુલ રેડી છે પનીર ટિક્કા બનાવવા માટે. ત્યારબાદ આપણે સ્ક્યુઅર્સને લઈ લઈશું. અહીંયા અમે સ્ટીલના સ્ક્યુઅર યુઝ કર્યા છે, તમે વુડનના પણ યુઝ કરી શકો છો, તમને ઇઝીલી માર્કેટમાંથી મળી જશે. હવે આપણા મેરિનેટેડ વેજીટેબલ્સ અને પનીરને લઈ લઈશું અને સ્ક્યુઅર્સમાં આપણે એને એડ કરતા જઈશું. તમે કોઈ પણ સિક્વન્સમાં એડ કરી શકો છો. અહીંયા હું પહેલાં કેપ્સિકમ એડ કરીશ. કેપ્સિકમ એડ કર્યા બાદ હું ઓનિયન એડ કરીશ અને ત્યારબાદ હું પનીર એડ કરીશ અને એ જ સિક્વન્સને હું આગળ પણ ફોલો કરીશ. તમે પનીર, કેપ્સિકમ અને ઓનિયનને સ્ક્યુઅર્સમાં એડ કર્યા વગર ડાયરેક્ટલી તવા ઉપર પણ રોસ્ટ કરી ત્યારબાદ એને સ્ક્યુઅર્સમાં લગાવી શકો છો. પણ આ રીતે કરવાથી પનીર અને વેજીટેબલ્સની જે સાઇડ્સ છે એ સરસ રોસ્ટ થઈ જશે અને પનીર અંદરથી એકદમ સોફ્ટ રહેશે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસ્ટોરન્ટમાં પનીર ટિક્કાના કલર માટે એ લોકો રેડ ફૂડ કલર એડ કરે છે. જો તમારે એડ કરવું હોય તો તમે એડ કરી શકો છો. પનીર ટિક્કાનું આપણે એક સ્ક્યુઅર્સ બનાવીને તૈયાર કરી લીધું છે. આપણે પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું અને આ જ રીતે હું બીજું કેપ્સિકમનું અને એક ટમેટાની સ્લાઇસવાળું પનીર ટિક્કાનું સ્ક્યુઅર્સ પણ બનાવીને તૈયાર કરી લઈશ. તો અહીંયા મેં 3 પનીર ટિક્કાના સ્ક્યુઅર્સ બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે તવાને ગેસ ઉપર ગરમ કરવા મૂકશું અને તેમાં અડધું ટેબલસ્પૂન તેલ એડ કરશું. તેલને તવા ઉપર સ્પ્રેડ કરી દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે પનીર ટિક્કાના સ્ક્યુઅર્સને તવા ઉપર પ્લેસ કરી દઈશું અને સાઈડ ચેન્જ કરતાં કરતાં લો ફ્લેમ ઉપર આપણે રોસ્ટ કરી લઈશું. તમે જોઈ શકો છો પનીર ટિક્કાનો ખૂબ જ સરસ કલર આવી ગયો છે અને એકદમ સારી રીતે રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે પનીર ટિક્કાના સ્ક્યુઅર્સને પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. બન્યા છે ને એકદમ સરસ, જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું. તો તમે પણ એકવાર આ રીતે જરૂરથી બનાવજો. આઈ એમ શ્યોર ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. અને હા, આ ટામેટાવાળું તો એકદમ સુપર ટેસ્ટી લાગે છે. તો તમે નેક્સ્ટ ટાઈમ જ્યારે બનાવો ત્યારે ટમેટાની સ્લાઇસ પણ જરૂરથી એડ કરજો. બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ સાથે વધારેમાં વધારે શેર કરજો. અને મારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કર્યા વગર જશો નહીં. તો ચલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.